આજ મારી ગરીબની દીવી એ અમારો મોઘો મહેમાન બની મારી પાવાની કારણ કે મળે ઈ શું વેળા છે ઈ શું સમય છે ખરેડીની જગ્યા છોડી મારો બાપ મેઘા બાબા આ મુડીલાની જગત માથે આયા છે ને મરી જાય નહીં વાયુ હોય નહીં હતી હોય જેના હાથમાં કરી બાઈ છે મરી જાય પણ ઈ દુખિયા જાડવા જાડવા મારી પાવાની દીવી મારી પાવાની એ મારા બાપ મેઘાના 4 દીકરા પણ મારી નાચ સમય કે છે ને સમય દુગરો હોય ને અને જેના માથે દુઃખ લખ્યા હોય જેના માથે દુઃખ પડ્યા હોય ને વાલા હોય ઈ મેરી બની જાય ભાઈ હોય ઈ મેરી દે ભાઈ બાપના દીકરા ભાઈઓ હતા મેલી વહી ગયા છે આ જગ્યા માથે તેથી મારો બાપ માધો એકલો ભાઈ બાપ હતો ઈ તો વયો ગયો એ સફને માવતર ના દિન સુખ જોયા ને મરી નાખ્યો માં હતી મેલીને વહી ગઈ બાપ હતો ઈ વહી ગયો હરગની વાટે પોતાના 4 દીકરા હતા એમાં 3 ભાઈઓ હતા ઈ મારા બાપ નાધાને મેલીને વહી ગયા કેના પાસે જાય કેના પાસે દુઃખની વાતો કરે દુખિયા માથે મરીના ઓલા સુખિયા માથે પડ્યા દુખડા જેના માથે સુખિયા મારા માથે પડ્યા દુઃખ એના માથે ઉગી ગયા ડાબ ડાબ ઉગી ડમર થયો જેના માથે તૂટી પડ્યું આભ મરી નાય જેને ભાઈનો ઓથ નોર્યો હગાનો ઓથ નોર્યો ક્યાં જાય આ મુડીલાની જગ્યા માથે એકલ પહોળું બીનાઓ એ આ જાજા ભાઈઓ છે આજ મોરા હગા છે પણ આ જગ્યા માથે જ્યારે મારો બાપ માધો એકલો લઈ છે ને કોઈનું જોર નહીં હોય મરી નાય તેથી મરી નાય આ મુલીલા ગામના જીવ ભરવા આપણે માલધારી અમારા કંસુ બાપા કે મારા બાપ માથા ઉપર આમ નજર ગઈ અરે બેટા કાં રોવે અરે બાપા મારી માં હતી ઈ વઈ ગઈ મારો બાપ હતો હરકની વાઈટે વઈ ગઈ મારા બાપના દીકરા ભાઈઓ હતા મારા માથે કપડો સમય મારા બાપના દીકરા મને મેલીને વઈ ગયા ક્યાં જાવું મારે કેનો આશરો લેવો કેના પાસે જઈને મારા દુઃખની વાતો કરું એની મરી ના ઈ મારા બાપ કમસીએ મારા બાપ માથાને આશરો આપ્યો મરી નાખ્યો મારા માધિયા રોમા ભલે તારો બાપ બેની વહી ગયો તને તારા બાપના દીકરા ભાઈઓ હતા પણ આજથી હું કમસીડો તારો બાપ બની મારા દીકરા ઘોડે તને હાસી છે મરી ના સમય દુબરો હોય
કે છે ને કે પહેરું લુગડું હગું ન થાય, વાલા હોય વેરી બની જાય, પોતાના પારકા થઈ જાય. તેથી આ મુડીલાની જીગા માથે ઈ કમસી બાપાએ મારા બાપ માથાને એમ કહેવાય એક દીકરાને હાસવે ને એમ નાનેથી મોટા 20 વર્ષ સુધી હાસ્યો. વી વરા સુધી મારા બાપા માથાને દીકરા ઘોડે જને હાસ્યો. પછી સમય આવે તેથી કમસી બાપાના મનમાં વિચાર થયો કે બેટા માતા તું નાનો હતો બેટા, તા લગી મેં તને હાઈશ, હવે તું તારી 20 વર્ષની ઉંમર થઈ ગઈ બેટા, હવે તું તારી નાત તારા ભાઈઓ તારા સમાજ ભેગો હવે બેટા તું તારું કરી ખા. પણ જેને 20 વર્ષ સુધી ભલામણા જેના ઘરનું અનાજ ખાઈતું હોય, બાપનું સુખ જોયું નતું, કમસી બાપાએ બાપનું સુખ આપ્યું હતું, દુઃખમાં કોઈ ધણી નતું થયું, તેથી દુઃખનો ભાગ્યો બન્યો હતો. અને એ જયારે કમસી બાપાનું ઘર છોડી મારો બાપ માધવા જગ્યામાંથી આવી ને ક્યાં જાય? નંબરે ભાઈઓ નંબરે કોઈ જગતમાં કેના પાસે જઈને જવું કરે? ઈ મારા બાપ માથાની ગરીબાયું, મારા દાદા જીવાની દીવી મરી પાવાની. અને રસિક મામા જેને દુઃખ જોયા હોય ને દુઃખની એને ખબર છે ભાઈ. ઓલા કહે છે કે વાલા હતા એ વધે ગયા, ડાયા હતા એના દુકાર પીડ્યા, હંસલા હતા એ હાયલા ગયા એના પગલા પીડ્યા છે ભાઈ. આ જગ્યા માંથી જયારે રોથારા લઈને ક્યાં જાય? પોતાના મનમાં વિચાર થયો કે હાલે ધીરાગઢની મારી પર મારી બેન છે, મારી બેન ને અહીંયા જઈને 2-5 દી રોકાય એવું, મારી બેન ને અહીંયા જઈને આટો મારી આવું. બેન ના આશરે જઈ ઉભા રહ્યા મારી ના બેન હતી ને, બેને ભાઈને આમ જોયો, ગમે તેમ તો મારો બાપનો દીકરો મારો ભાઈ છે. 1 દી 2 દી 5 દી રોકાણા આવી છે. ધીરે ધીરે સમય જતો રહ્યો ત્યારે બેન ને વિચાર થયો કે મારા ભાઈ વાહે નથી, મારો બાપ નથી, એના વાહે ભાઈ, મારો ભાઈ એકલો ક્યાં જાય છે? હાલે મારા ભાઈ નું ક્યાંક હું વાત કરું, મારા ભાઈ નું ક્યાંક માંગુ રાખું. પણ આ બધી વાતો ધર્મ ને કરાવી હોય, મારા બાપ જીવાની દેવી ને વાતો રાખવી હોય. બોડકા ગામની મલીબા અગારિયા પરિવારની આ મારા બાપ જીવાનો મારા બાપ માતાનો સંબંધ થાય છે. ધીરે ધીરે સમય જવા માંડ્યો પણ મારા બાપ માતાને હકની ઘડી નથી મળી નાખી. કારણ સમાજની મારી પાસે નાયતની મારી પાસે જાય, આવો દેવીનો જગન હોય, બધાના બાપની દેવીને મુઠ્ઠી કણુકો વાપરે, ઈ મારો બાપ માધો જોવે. આ બધા એની મારી નાયતની દેવીના દર્શન, બધા એની બાપની દેવીના દર્શન કરે. મારા માધ્યના ભાગલે મારી દેવી નહીં હોય, મારા બાપનું સુખ નથી જોયું, મારા ભાઈઓ મેલી લઈ ગયા પણ મારી દેવી મારા ભાગલે નહીં હોય. કાયમ મંદિર રાજનો સમય થાય દેવી માથે આવો આરાધ કરે. ઓ કદી મારી ગરીબની એ ખબરું લેવા આવજે, મારા દાદા જીવલાની દેવી, મારા દાદા જીવલાની દેવી.
મારી નાથ અરે આ અવસરીના પહોળાની આ વેળા સમય છે તારા હાટું થઈ આ કાર્ય યાદી છે બહુ દુઃખ જોયા છે કોઈ સપને સુખની ઘડી નથી ભાઈ આજ કુંજડી વાળો વરાકડો વારી બેઠી છું મારા કાર્ય મારા દિનેશિયા રોતો તો ને બેટા કે મને કોઈ ન મળે જગતમાં મારું મારો અવસરિયાનો માળો વિખાઈ જાય છે પણ તેથી મારા બાપ જીવાની દેવી બોલે મારા બાપ માતાની દેવી બોલે આપણે મારા કાર્ય મારી જીવલાની દેવી મારી માધ્યની દેવીની બેટા વાત છે મારી બોલીને પાક કરી દે અને આ જગ્યા માથે એક મુઠ્ઠી ઘણું તો મને જમાડ અને જો ખાઈ તો મારા સંદર્ભે લેખ નો લખું આપણે બડી રૂઠી જાતી તને કોણ સમજાવશે અવસરિયાનો કાસો નિભાડો છે અને આ મુલીલાની જગ્યા માથે ફરી ભેરી કરી કરી અને આ જગ્યા માથે માળો બનાવ્યો બાપની દેવી આ વસ્તીના માળા વિખાવા દેતી દુબરાને વેડતી લઈ મરી દીવી દુબરા હોય કે જેને ભાઈઓનો ઓથ ન હોય જેને હગાનો ઓથ ન હોય અને આ વસ્તી તારા હાટું થઈ પોવડોવી મારા બાપની તારા હાટું થઈ મને મેં કાર્ય બહુ આહુના પડ્યા છે કોક દીક મારી ગરીબની એ હંભાયું ને મારા બાપ એ જનાની દીવી મારી કોક દીક મારી ગરીબની હંભાયું ને મારા બાપ માથાની દીવી કારણ કે જગતમાં એ માયાનું દુઃખ સહન થાય છે વાયુના દુઃખ સહન થાય પણ દેવીના દુઃખ મારી નાજ સહન ન થાય જોઈજે કુંજડી વાળો રાકડો વાયને મારા બાપની દીવી મારા બાપ એ જીવાની દીવી દેવી હાટું થઈ અને મારો બાપ માધો
જગત આખું હુઈ જાય મરી જાય પણ દુખિયા માણા હોય ને દુખિયાને નીંદર ન હોય કારણ કે જયંતિ મામા જાણ માણા હોય ને નત મરણ હોય ભાઈ અજાણ ને પૂરા રાત નરધણીઓ હુતો નીંદર ભર્યો એને પેટ ભરાની હોય આસો જેને ભાઈ ના દુઃખ જોયા જેને હગા ના દુઃખ જોયા મરીના પણ મોટામાં મોટું દુઃખ હોય ને તો દેવીનું દુઃખ છે ભાઈ કારણ કે મારો બાપ માધો વિચાર કરે કોણ મારી દેવી હશે ક્યાં મારી દેવી હશે કેટલી મારી દેવી હશે એ નહીં ખબર મને કાયમ કાયમ દેવી માથે આવો ઓળતો કરે હૃદયની મલિપા એવો આસ્તો રાખે શું લેવા એને દેવીના દર્શન કરવા હતા એને દેવીની જરૂર હતી ભાઈ એક દાન મને તારા હીરાગર ધાગલાના મને દર્શન કરાય મને મારા બાપ જીવાની દીદી મારા બાપ જીવાની કારણ કે બધી રાત નહીં સંદરવા નહીં સાપકા નહીં સતી નહીં ઢાકણી દેવી શું છે એ ખબર નહીં દેવી કેટલી છે એ ખબર નહીં શિવમાં વાત કરી કે ભાઈ પણ દેવી હાટું થઈને મારા બાપ માથાએ બહુ દુઃખ વેઠા છે એ માયા હાટું થઈને નથી રોયો વાયુ હાટું થઈને નથી રોયો પણ દેવી હાટું રોયા છે ના એ એના રોણા છે મારી નાજ તેદી વરાકડો વાર છે મારી દેવી કેદી મારી હંભાયું લઈસી મારા બાપ જીવલાની દેવી આ બધું ધીરે ધીરે સમય જવા મહિનો કાયમ ઉદાસી આત્મા બનીને વહી જાય પણ દેવીના નામનો રધન કર્યો એક દી બે દી 5 દી 10 દી 15 દી મહિનો 2 મહિના જોયું હોય છે ભાઈ ત્યારે પોતાના એમના હારા ભાઈ ભેગા કેમ તમે રોવો છો કેમ આવા ઉદાસ થઈને બેહો છો શેનું દુઃખ છે તમને મારી નાથ કે છે ને કે 12 મખી દેવી ને 13 મખી મારી નાથ છે ભાઈ બાર મખી દેવી 13 મખી મારી નાથ છે કોક મારી ના દેવી હોય હિસાબી હોય કે માથા કેમ રોવો છો તમે આમ કેમ ઉદાસ થઈને બેહો છો શેનું દુઃખ છે મારે માયાનું દુઃખ નથી મારે જગતનું દુઃખ નથી મામા મારે માયાનું દુઃખ નથી જગતનું દુઃખ નથી મારે મારી દેવીનું દુઃખ મારી દેવીનું દુઃખ મારે મારી દેવીનું દુઃખ છે એ જગત આખા દેવીની ભક્તિ કરે છે એની વસ્તીઓને મુઠ્ઠી કણુકો જમાડે છે હું કાયમ મારી નાતમાં સમાજમાં મારી પાસે આવ પણ મારા હૈયામાં એટલો ઓળતો છે કે મારા માથિયાના ભાગને મારી દેવી નહીં હોય આજે ભાઈઓ તો નથી તમે તો કોઈ નથી પણ મારી માથિયાની દેવી મારા ભાગલે નથી મામા મારા શિવલા ઓશિયાર વાહુનું મને માથિયાની દેવીને વહમું લાગે છે પણ મારી વસ્તીને કહી દેજે કવા મેલી દીયો
હાટું થઈ મારી દીવી એ બહુ દુઃખ જોયા મારા બાપ માતા દીવી રે જગતમાં એવા હંસલા તને મારા બાપ માતા જેવા કરી ઝાડવા નહીં મળે જગતમાં કે જેને તારા હાટું થઈ બહુ દુઃખ જોયા એ મારા બાપ જીવલા દીવી અને મારા શિવલા મારી વસ્તી જો મને ઓળખે ને બેટા અને આ જગ્યા માથે તો ગરીબાઈ રાખે દેવીનો એક જ શબ્દ આવે છે દિનેશ બુઆ કે મારી વસ્તી આ જગ્યા માંથી મને કવાની દેખાડશો મને કવા દેખાડશો નહીં મને પાવાની દીવીને મારી વસ્તી મને માધ્યાની દીવીને મને કવા દેખાડશો નહીં મારી વસ્તી એવા હસલા તને નહીં મળે મારી દીદી એ મારી દીદી જગતમાં બોળગાની જગ્યા માથે જ્યારે આંબા બાપા બોલે ભાઈ બાધા જગતમાં રહેવા દે ઓરતો કઈમાં બધા કદાચ જો તારા દુબરાના ભાગને જો તારી દેવી હશે અને જગતમાં જો એને તારા એકલા પહોળાની જો માયા હાંભળી હશે તો કોક દીક તારી દેવી તારી ખબરે આવશે તારી દેવી તારી સંભાળ લેશે પણ મને મામા મારી દેવી ને મને દર્શન કરાવો મારી દેવી ના મને દર્શન કરાવો ઓલા કે છે ને સબરી અઘોર વનની મારી પાસે ઝૂંપડું વાળી દેતી હતી ને પણ એને હૈયામાં એટલી આમ હતી કે કોક દીક મારી ગરીબની ઝૂંપડીએ મારો રામ આવશે એના ઘોડે મારા બાપ માથાને હૈયામાં આમ તો હતી કે કોક દીક મારી દેવી મારી ગરીબની ખબરે આવશે ખરી પણ મારી કોક દીક સમય જોઈ કોક દીક મેળા જોઈ અને કોક દીક મારા માધ્યાના ભાગને આવીને અને કુંજડી મારો વરાકડો વાળી કારણ કે મળી હું એકલ પહોળું છું નથી મારા વાહે ભાઈઓનો એ નથી મારા માથે બાપનો સાયો મારી દીદી રે નથી મારા વાહે બાપનો સાયો નથી મારે ભાઈનો હોત હું એકલ હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ મારો બાપ ગરીબ હતો એ મારા બાળ જીવલાની દેવી બડી તું ગરીબ બનતી નહીં હોય અને તે એ એવી મારી લાજ જોવાનો મળે ભાઈ એ સને કે સરોવર ઘણા પણ સરોવરે હસલા નહીં વને ઘણું પણ વને વને સંદન નહીં મારી લાજ ભાઈઓ ઘણા ભાઈઓમાં ભાવ નહીં હગા ઘણા પણ હગાની મારી પાસે હગવટું નહીં મારી લાજ
એ મારો બાપ આંબો મારા બાપ માથાને હયામની મારી પાસે ધરકારો દે છે એ બેટા બેટા જો તારી દેવી હમો ભાવ છે ને બેટા તારી દેવી આવશે ત્યારે જગતમાં ભાઈ મારી નાય હતી ને ઈ મારી નાયતે આ દેવીને જગાડી છે મારી દેવીને લાવી છે કેમ કે મારા બાપ માથાને તો એ ખબર નથી મારી દેવી કોણ છે મારી દેવી કેટલી છે પણ જગતને કેમ ખબર પડે બે ગામમાં 5 ગામમાં પૂછીને વાત કરી છે કે ભાઈ આપણે કલાડિયા કોડની માલિપા કેટલી દેવી છે કેમ દેવીને જમાડતા છે શું દેવીનો વ્યવહાર છે દેવીને પૂછી ત્યારે દેવીએ કીધું કે હા મારી ના હું જીવલાની દેવી હું મારા માથિયાના ભાગ લે આવું પણ કદાચ આજ મને મુડીલાની જગ્યા માથે મારો માદિયો પાછો આવે અને મને એક મુઠ્ઠી કણુકો મને જીવલાની દેવી દેતી અને કદાચ જો આજ કદાચ આ મુડીલાની જગ્યા માથે મારા માથિયાનો તો બગીચો નો દસાવી દઉં એકલ ઝૂંપડાને જો હવા હો ઝૂંપડા નો કરી દઉં ને તેથી મને જીવલા ગરીબની દેવીને મને ખોઈ દે મને લાગ્યો તેરી મારી ના આ નિગા માથે મારો બાપ માધો એકલ પહોળું થઈને આયા રી તેથી દેવીએ ખાવાનું માંગ્યું અને તેથી ધોરકા શેરની માલિપા માતાજીના સંદર્ભમાં લેવા જાય છે મારી નાથ મારા કલાડિયા કુરની માલિપા કરની માલિપા તો ભલે મારી પાવાની દેવી બેઠી છે પણ આ મુડીલાની જગ્યા માથે મારી ખોડિયાલ આપે આવી છે મારી કરની વધારનારીઓ કે સંદર્ભો લેવા જાય છે યાદ કહે છે કે ભાઈ મારા બાપ જીવલાની દેવીનો મારી પાવાની દેવીનો એક સંદર્ભો આપો પણ મારી ખોડિયાલ વિચાર કરે મારા માદિયા એ તું અજાણ છો જીવલાની દેવી અજાણ નથી બેટા આજે કદાચ આ મુડીલાની જગ્યા માથે હું માતિયાના ભાગને જો આપે નો આવું ને કે તું મારી જીવલાની દેવીના નામનો સાડીઓ જોડાઈને પડી જાય પાવાની દેવીનો એક સંદર્ભો લીધો છે પણ ઈ પાવાની દેવીના સંદર્ભમાં ભેગો મારી કરની વધારનારી મારી ખોડિયાલનો સંદર્ભો એક સંદર્ભમાં બે સાપતી થયો અને આ જગ્યા માથે દેવીને જ્યારે જમાડવા બેઠા સંદર્ભો ટીલામાં બેઠા ત્યારે પાવાની દેવીનો સંદર્ભો જ્યાં ખોલે ને દેવી મારી ખોલી જાને જાકે આવી મારા માધિયા લે
પાવાની દેવીના સંદર્ભમાં ભેગો મારી ખોડિયારનો સંદર્ભ આવ્યો તેથી મારા બાપ માથાને મનમાં વિચાર થયો મારી દેવી મને ખબરું લેવાયાની મારી દેવી મને ખબરું લેવાયાની મારી માથિયાની ખબરું લેવા મારા દાદા જીવડાની માથાને તો એમ છું મારી દેવી આવી પણ 2-5 કોક મારી નાયત હતી મારી નાયતે ગણવટું કરી કે માતિયા તું કહેતો હતો ને કે તારી દેવી નથી તારી દેવી કેટલી છે તને ખબર નથી ને પણ હું નથી રે તારી દેવી તારી ખબર હે તારી જીવડાની દેવી તારી ખબર હે અને મારા કાર્ય મારી વસ્તી બટા મને ઓળખી લે ને આ મુડીલાની દીગા માથે મારા માધ્યાના હવા હો ઝૂપડા કર્યા છે પણ તો મારી અવસરિયાની વસ્તી મને ઓળખે ને જો કદાચ અહીંયા પાવો નો બનાવી દઉં ને તેથી મને માધ્યાની દીકરી ખોટ દેવી કઈ પાવો છોડીને વહી જાય કે વસ્તીની મણીમાં કવા હા ભરે ને ભાઈઓ માંથી ભાવ જેવો થાય અને આ જગ્યા માંથી જ્યારે કવાના ઝાડવા ઊભા થાય ને તેથી બાપની દેવી પાવો છોડી આલી નીકળે મારા બાપ માથાની મને બારવા રાજા ભોને મને પાવાની દેવીને કવા દેખાડશો નાનેથી મોટો પીડો મારા બારવાએ મને ઓળખી લે શોભતા હતા ઉતારી નાખ્યા અણશોભતા પીરા કારણ કે મારા પારવાએ મારા દીકરાએ મને ઓળખી લીધી ત્યારે પાવાની દેવી પાવો છોડી અને રસીમાં હિમારે હાલતી થઈ ગઈ કોણ એને હિમારેથી પાછી વાળે મારા પારવાએ મને ઓળખી મને મામાથી મને દાગણ બનાવી મારા દીકરાએ મને ઉડારણ બનાવી મારી વસ્તી મને ઉડારણ બનાવી માયા સને માયા રડી મળશે માયા મળશે ભાઈઓ મળશે હગુ મળશે જગતમાં બધું મળશે
પણ બાપની દેવી જગતમાં એ મનસે નહીં મરી પાવાની દેવી કારણ કે મરી ના અમારા દેલવાડિયા કુળની માલિબા આવો સમય મારા બાપ નાન માથે મારી માં પૂના માથે આવ્યો હતો કારણ કે ખવરિયાની જગ્યા માથે ઝાડ ભાઈ દેવીને જમાડવા બેઠા ત્યારે ભાઈઓએ કીધું નાન ગુના આ દેવીને જમાડવા બેઠા છે પણ દેવીનો ભાગ દીધા વિના દેવીના દર્શન નહીં થયો હરિનાથ કે જેના હાથની માલિકા ગરીબ આવ્યો બાપના દીકરા પાયા હાથ જોયા કે બાપના દીકરા મારી પાસે માયા નથી ધન નથી મને દેવીનો ભાગ દેવાના મારી પાસે પૈસા નથી હરિનાથ કરલી ઘર વખરી વેસી હરિનાથ ઘરની ઘર વખરી વેસી નાખી અને દેવી હાટું એક નાનું નિખારું લાવ્યું અને ભાઈઓ પાસે રજૂ કર્યું કે બાપના દીકરા મારા પુના પાસે બીજું તો મારા નાન પાસે બીજું કાંઈ નથી એક આ નિખારું છે તેથી ઝાડ ભાઈઓ માયના નહીં હોય અને મારા બાપ નાનને એક ઢોલનો ઘા કર્યો અને જગ્યા છોડી ત્યારે હાલતો થયો મારી દીરી તો દકારો મારા નાના ભાગ લેતી દેવી વહી ગઈ આપણે દુબરો ભાગલો એને હાથરો અને તેરી મરી નાથ એ નાનકાની જગ્યા માથે ભાઈ બેસી ગયા પણ ઓરતો એવો થયો મને આજે ભાઈઓએ તો હંભાઈનું નો લીધી ભાઈઓએ ધકારો મારી દીધો પણ મારા નાન ને પુનાના ભાગ્યથી મારી પાવાની દેવી તુંય વહી ગઈ અને તેથી મારી પાવાની દેવી બોલે હાંભળ બેટા ઝાડ ભાઈ દેવીનું દિયે છે ને દેવીને આખી રાત તમારે પણ દેવી ક્યાંય હાલે ને અને તેથી મારા બાપ નાનની દેવી કોઈ મારી વસ્તી મારો હતો એને તો કાઢી દીધું મારો ગરીબ ઝાડું હતું એને કાઢી દીધું પણ આ જગ્યામાં એક કણુકો ખાવ પણ મારી બોલી છે આ કણુકો હું ખાઈ દઉં સિંહાસને સડી જાઉં મને મારા નાના